મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન ધ્યાનમાં લઈએ. રકમ તમારી સમક્ષ જ છે કે મોડ એક્સ બરાબર મોડ વાય. અરે વાહ, બરાબર ને બધા એક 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 જ છે. શું કહેવા માંગે છે? કે ત્રણેયના મૂલ્ય એકમ સદિશ જેટલા છે, એટલે કે મોડ એક્સ બરાબર એક છે, મોડ વાય બાર બરાબર એક છે, હું રકમ જ લખી રહ્યો છું, અને મોડ એક્સ બાર પ્લસ વાય બાર પણ એક જ છે. તો તમારે શું મેળવવાનું છે? તો તમારે મેળવવાનું છે એક્સ બાર અને વાય બાર વચ્ચેના ખૂણાનું આલ્ફાનું સાઇન મૂલ્ય. શું મેળવવાનું છે? સાઇન મૂલ્ય. તો સાહેબ, કોઈ પણ જગ્યાએ યાદ રાખશું વર્ગમાં નહીં, પણ સરવાળો કે બાદબાકી આવે ને એનો વર્ગ લઈ લેવો, એટલે કે મોડ એક્સ બાર પ્લસ મોડ વાય બારનો હોલ સ્ક્વેર બરાબર સામેની બાજુ આ જે એકડો છે ને એનો સ્ક્વેર. અરે ભાઈ, એક જ કયો ને? ઓકે, તો અહીંયાનો વર્ગનું વિસ્તરણ તમને આવડતું જ હોય. મોડ એક્સ સ્ક્વેર પ્લસ ટુ હંમેશા ડોટ પ્રોડક્ટ જ હોય એવી આપશ્રીઓ જાણો જ છો, પ્લસ મોડ વાય સ્ક્વેર બરાબર એકનો વર્ગ એક થાય. હવે શું? તો હવે બીજું કશું નહીં, મોડ એક્સ સ્ક્વેર એટલે કે વન, કારણ કે એક્સનું મૂલ્ય વન રકમમાં આપેલું છે. ટુ ટુ એક્સ ડોટ વાયનું સૂત્ર મોડ એક્સ બાર મોડ વાય બાર અને કોસ આલ્ફા, કારણ કે બે વચ્ચેનો ખૂણો આલ્ફા છે. મોડ વાય સ્ક્વેર વન અને બરાબર એ વન. લ્યો, તો હવે શું? તો કે વન પ્લસ વન ટુ સામે મોકલી દો, એટલે કે બરાબરમાં થાય વન માઇનસ ટુ. કયા વન વન આવી ગયા? એક આ અને એક આ. અહીંથી લખીએ ટુ વન વન કોસ આલ્ફા, તો કોસ આલ્ફાનું મૂલ્ય મળે માઇનસ વન બાય ટુ. તો એના ઉપરથી આલ્ફા મળે બીજા ચરણનો ખૂણો પાઈ માઇનસ પાઈ બાય થ્રી, એટલે કે આલ્ફા મળે ટુ પાઈ બાય થ્રી, એટલે કે સદિશ વચ્ચેનો ખૂણો ટુ પાઈ બાય થ્રી છે. આ ધ્યાનમાં રાખવું. હવે પ્રશ્નને જોઈએ બાળક. અચ્છા, એ લોકોને સાઈન આલ્ફા જોઈએ છે, તો પ્રશ્નનો એન્ડ જ જોઈ લઈએ હવે સીધું. સાઈન આલ્ફા એટલે શું? તો સાઈન આલ્ફા એટલે કે સાઈન ટુ પાઈ બાય થ્રી. સાઈન ટુ પાઈ બાય થ્રી એટલે શું? તો કે સાઈન ટુ પાઈ બાય થ્રી બીજું ચરણ બીજા ચરણમાં રૂટ થ્રી બાય ટુ થાય, કારણ કે પ્લસ જ હોય, એટલે કે સાઈન આલ્ફાનું મૂલ્ય રૂટ થ્રી બાય ટુ, એવો તમારો ઓપ્શન બી જવાબ રહેશે. ક્લિયર છે?